હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આઈ હોપ કે તમે ખૂબ જ મજામાં હશો. તો લઈને આવ્યો છું આજે એક ધમાકેદાર એપ્લિકેશન, અને જેમાં તમે 100 રૂપિયા સુધીની જે શોપિંગ છે તે ફ્રી કરી શકો છો. પ્રોડક્ટ 100 રૂપિયા સુધીની મંગાવી શકો છો. તો સિમ્પલ એના માટે તમારે અહીં પ્લે સ્ટોરમાં જવાનું છે. આ જે અપડેટ છે તે મેં પહેલાં પણ આપી ચૂક્યો છું ટેલિગ્રામ ચેનલ ઉપર. તો સિમ્પલ તમારે અહીં પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈને સિમ્પલ તમારે અહીં સર્ચ બારમાં સર્ચ કરવાનું છે ફાર્મસી. તો જે ફાર્મસી એપ છે, દવા માટેનું સ્પેશિયલ એપ છે, એ આ રીતનું કંઈક દેખાય છે, તમે જોઈ શકો છો એનું લોગો. તો એને સિમ્પલ તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે અને એને ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી સિમ્પલ તમારો મોબાઈલ નંબર અને એડ્રેસ, આ ઉપરાંત ઈમેલ એડ્રેસ કે જે પણ નાખવાનું હોય તે નાખીને સિમ્પલ તેમાં એક આઈડી છે તે ક્રિએટ કરી લેવાની છે. અને થોડા જ દિવસમાં તમને એમાં 100 રૂપિયા ક્રેડિટ થયેલા જોવા મળશે. તો સિમ્પલ વોલેટમાં જઈને હું તમને અહીં બતાવી દઉં છું. તો ફાર્મસી વોલેટ નામનો અહીં એક ઓપ્શન દેખાય છે, એના પર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો 100 રૂપિયા જે છે તે મારા અહીં જમા થયેલા જોવા મળે છે. તો એ જ રીતે તમને પણ થોડા જ દિવસમાં આ જે 100 રૂપિયા છે તે જમા થયેલા જોવા મળે છે. અને તમને એક ટેક્સ મેસેજ પણ આવશે કે તમારા ખાતામાં જમા થયેલા છે અને તમે ઉપયોગ કરી શકો છો. તો સિમ્પલ તમારે હોમમાં જવાનું છે અને કોઈ પણ એક જે પ્રોડક્ટ છે 50 રૂપિયા સુધીની, એને તમે અહીંથી સર્ચ કરી શકો છો અને એને તમે ફ્રીમાં મંગાવી શકો છો. જો તમારા ઘરમાં 2-3 મોબાઈલ હોય અથવા 4-5 સિમના નંબર તમારા પાસે હોય તો તમે 500 રૂપિયા સુધીની વસ્તુ જે છે તે અહીં ફ્રીમાં મંગાવી શકો છો. તો અહીં હું ફક્ત મારા પાસે 2 આઈડી છે, તો 2 આઈડી પરથી તમને હું કરીને બતાવીશ. તો મને બંને આઈડી પર 100 રૂપિયા એટલે કે 200 રૂપિયા મળ્યા છે. તો હું 200 રૂપિયાની પ્રોડક્ટ તમને અહીં ઓર્ડર કરી બતાવીશ. સિમ્પલ અહીં તમે જોઈ શકો છો શોર્ટ બાયમાં જવાનું છે અને પ્રાઇસ લો ટુ હાઈ કરી દેવાનું છે, એટલે સસ્તી પ્રોડક્ટ જે છે તે પહેલાં આવી જશે. તો સિમ્પલ તમે અહીં જોઈ શકો છો, આ છે કિચનની બધી વસ્તુઓ છે. તો એમાં વાસણ ધોવાના સાબુ છે, આ ઉપરાંત વાસણ ધોવાનું જેલ છે ને એ બધું છે, તમે જોઈ શકો છો. અહીં ઘણા બધા ઓપ્શન છે, તો તમે બીજું પણ વસ્તુ અહીં જોઈ શકો છો. મોંઘી વસ્તુ પણ તમે મંગાવી શકો છો, પણ તમારે એના માટે પૈસા પે કરવા પડે છે થોડા ઘણા. તો હું સજેસ્ટ કરીશ કે તમે ફ્રીમાં લેવા માગતા હોય તો 50 રૂપિયાની અંદરની જે વસ્તુ તમે મંગાવો, જેથી કરીને તમને ફ્રીમાં અહીં મળી શકે. તો સિમ્પલ હું બીજો અહીં ઓપ્શન છે તેમાં જઈને જોઉં છું. તો અર્લી કેરમાં જઈને જોઈએ તો અહીં ઘણી બધી વસ્તુઓ છે. એમાં આપણે કેટલીક ક્રીમ અને બામ આપવામાં આવેલા છે, એમાં જઈને જોઈ લઈએ. તો સિમ્પલ શોર્ટ બાયમાં જઈને લો ટુ હાઈ કરી લઈએ. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો હિમાલયા બામ છે, ત્યાર પછી ઝંડુ બામ છે, ત્યાર પછી ઝંડુ અલ્ટ્રા પાવર છે. એ બધી 40 રૂપિયાની વસ્તુ છે. 36 રૂપિયાની ક્રીમ છે કે જે તમે ફ્રીમાં મંગાવી શકો છો. તો સિમ્પલ આપણે જોઈ લઈએ, કંઈ મંગાવવા જેવું હોય તો મંગાવી લઈએ. તમને કોઈ પણ એવી દવા જરૂરી હોય કે જે તમને જીવન જરૂરિયાતમાં જરૂર પડતી હોય એની, તો તમે અહીં મંગાવી શકો છો. તો હું પેઇન રિલીફમાં જોઈ લઉં છું અને સિમ્પલ એમાં આપણે લો ટુ હાઈ કરી લઈએ. તો વોલીની જેલ છે, ત્યાર પછી ક્રોસિન ટેબ્લેટ છે, ઝંડુ બામ છે, આયોડેક્સ છે, ઝંડુ અલ્ટ્રા પાવર બામ છે. તો સિમ્પલ કોઈ પણ એક હું ક્રીમ જે છે રિલીફ જેલ તે હું મંગાવી લઉં છું અહીં. તો વોલીની જેલ, વોલીની સ્પ્રે. તો સિમ્પલ હું અહીં કોમ્બી ફ્લેમ છે તેને હું મંગાવી લઉં છું. આ એક માલિશની દવા આવે છે, એની એડ પણ આવે છે. તો સિમ્પલ તમારે એડ ટુ કાર્ટ કરવાનું છે અને ક્વોન્ટિટી સિલેક્ટ કરી લેવાની છે. તો અહીં હું એક ક્વોન્ટિટી સિલેક્ટ કરીશ. ત્યાર પછી વ્યૂ કાર્ટ પર સિલેક્ટ કરવાનું છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે તમારા કાર્ટમાં આ જે પ્રોડક્ટ છે તે એડ થઈ ગઈ છે. અને સિમ્પલ 51 રૂપિયાનું જે આ ક્રીમ છે અને 49 રૂપિયા ડિલિવરી ચાર્જ છે. તો ટોટલ રૂપિયા થાય છે 100 રૂપિયા અને 41 પૈસા. તો ફાર્મસી એપમાં આપણા પાસે ઓલરેડી 100 રૂપિયા છે જ, તો મારે ફક્ત ચૂકવવા પડશે 41 પૈસા. સિમ્પલ તમારે અહીં તમારું એડ્રેસ જે છે તે
સિલેક્ટ કરી લેવાનું છે। એડ્રેસ સિલેક્ટ કરતી વખતે તમારું નામ અને નંબર જે ચાલુ હોય તે જ આપવાનો છે, જેથી કરીને જ્યારે વસ્તુ ડિલિવરી થાય ત્યારે લોકો ફોન કરી શકે। ત્યાર પછી તમારો પિનકોડ અને જે તમારું બિલિંગ એડ્રેસ હોય તે તમારે અહીં આપી દેવાનું છે। તો સિમ્પલ હું અહીં એડ કરી લઉં છું। તો સિમ્પલ એડ્રેસ એડ કર્યા પછી પ્રોસીડ ટુ બાય પર તમારે ક્લિક કરી લેવાનું છે। તમે અહીં જોઈ શકો છો 0.41 મારે પૈસા ચૂકવવાના છે ફક્ત। તો સિમ્પલ પ્રોસીડ ટુ બાય પર ક્લિક કરી લઉં છું અને ત્યાર પછી પેમેન્ટ ઓપ્શન તમને જોવા મળે છે। તો તમે અહીં પેટીએમ, ફોનપે અથવા યુપીઆઈ તમે કોઈ પણ યુઝ કરતા હોય એના દ્વારા તમે અહીંથી જે પેમેન્ટ છે તે કરી શકો છો। તો સિમ્પલ મારે ફક્ત 0.41 પૈસા ચૂકવવાના છે। તો અહીં હું મારા પેટીએમ યુપીઆઈ થ્રુ મેં અહીંથી જે પેમેન્ટ છે તે કરી દઉં છું। તો એ જ રીતે તમે સક્સેસફુલી અહીંથી આ જે પ્રોડક્ટ છે તે ફ્રીમાં અથવા 1-2 રૂપિયા 5 રૂપિયામાં મંગાવી શકો છો। તો સિમ્પલ આઈડી બનાવીને તમારે મૂકી રાખવાનું છે અને તમારા પર ટેક્સ મેસેજ આવે એટલે તમે જોઈ લેવાનું તમારે કે તમારામાં પૈસા જમા થયા છે કે નહીં, અને સિમ્પલ તમે આ રીતે 100 રૂપિયા સુધીની વસ્તુ મંગાવી શકો છો। અને જો તમારા પાસે ઘરમાં 5 મોબાઈલ હોય તો 5 મોબાઈલમાં ઘણા બધામાં 2 સિમ હોય છે, તો સિમ્પલ તમે 1000 રૂપિયા સુધીની પણ વસ્તુ અહીં ફ્રી મંગાવી શકો છો। આ જે અપડેટ છે તે મેં પહેલાં જ ટેલિગ્રામમાં આપી દીધી હતી। તો અહીં તમે જોઈ શકો છો ઓર્ડર પ્લેસ્ડ સક્સેસફુલી અને 1 ફેબ્રુઆરીએ મને આજે છે તે રિસીવ થઈ જશે। તો સિમ્પલ મારું ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું હોય બાકી હોય તો જે સબસ્ક્રાઈબર જેટલા પણ અહીં જોઈ રહ્યા છે એ લોકોએ ટેલિગ્રામ ચેનલ ખાસ જોઈન કરી લેવી, જેથી કરીને જે પણ નાની નાની અપડેટ છે તે ત્યાં હું સૌથી પહેલાં આપી દઉં છું। તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, અને આ જે પ્રોડક્ટ આવશે તો તમને હું જરૂરથી અનબોક્સિંગ કરીને પણ બતાવીશ। ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ।